કેમ છો બધા મિત્રો? મજામાં થશો. અને આજે મેં સાંજે 6 વાગ્યે બ્લોગ ચાલુ કર્યો છે. તો આજે અમારે સાંજના જવાનું છે અંકલેશ્વર. તો તળાજેથી અંકલેશ્વર આજે સાંજે જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, બતાવું તમને. તો ચાલો મિત્રો, ફાઇનલી અમે નીકળી ગયા છીએ અંકલેશ્વર જવા માટે. આ રોડ દેખાય ત્યાં ટેમ્પો આવશે, ત્યાંથી જવાનું છે અમારે તળાજા, ને તળાજાથી અંકલેશ્વર. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. અને દિવસ જુઓ તમે, થોડોક બહાર છે, 6:30 ઉપર તો થઈ ગયું છે. ચાલો. Don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul. તો ફાઇનલી મિત્રો આપણી બસ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. આમાં આપણે જવાનું છે. તો મિત્રો આપણે આમાં જવાનું છે અંકલેશ્વર. આ છે આપણી બસ. ચાલો મિત્રો, તો તમને અંદર જઈને બતાવું બસ કેવી છે. જોઈ શકો તમે, કાંઈ ઘટે નહીં એમાં. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બસમાં. અને આ છે આપણો સોફો, જોઈ શકો તમે. તો ચાલો મળું તમને આગળ. From the drama, coming out and send you to your mama. Mr. Whip, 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 and the gun down. Dropping bodies in the place till the sun. ચાલો મિત્રો, તો અહીંયા બસ ઊભી રાખી દીધી છે. મસ્ત મજાની એક હોટલ ના બસ ઊભી રાખી છે, જોઈ શકો તમે. પેંડા જોઈ ગયો તમે. ચાલો મિત્રો, આવી જાઓ ચા પીવા માટે.
મિત્રો તો તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે. કમસે કમ અમે 3 કલાકથી ટ્રાફિકમાં ફસાયેલા છીએ. આ છે અમારી બસ. ટ્રાફિક જુઓ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અંકલેશ્વરમાં આપણા ઘરે. અને સાંજે 7 વાગે બેઠા હતા અને આજે 8 વાગે અહીંયા પહોંચ્યા, એટલે 13 કલાક થઈ છે. પણ ટ્રાફિક વધારે નડી ગયું હતું. તો મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લે.